बरसे बदरिया सावन की मन भावन की। सावन में उमग्यो मेरो मनवा, भनक सुनी हरि आवन की। उमड़ घुमड़ चहु दिश से आयो, दामन दमके जर लावण की। नान्ही नान्ही बुंदन मेहा बरसे, शीतल पवन सोहावन की। मीरा के प्रभु गिरधर नागर, आनंद मंगल गावन की। संत मीराबाई कहे से, मन ने भाव विभोर करनारी अने लोभामणी वर्षा ऋतु पण आवी गई से अने वादळ पण वरसवा लाग्या। ए मनोहर दृश्य जोईने मारू हृदय उमंगथी भराई गयुं छे। हे सखी, आ बधुं जोईने मारा मनमा हरि कृष्ण आववानी संभावना जागी उठी छे। वादळा दरेक दिशाएथी उमटी पड्या छे अने वीजળી पण झबूक झबूक चमकी रही छे। वरसादना नाना नाना छांटानी जड़ी वरसी रही छे। ठंडी हवा मनने आह्लाद आपी रही छे। लागी रह्युं छे के मारा प्रभु गिरधर नागर आवी रह्या छे। आवो सखीओ, कृष्णનું અભિવાદન કરવા આપણે મળીને મંગળ ગીત ગાઈએ। હરિ બિન કુણ ગતિ મેરી, तुम मेरे प्रतिकूल कहिए मैं रावरी चेरी। आदि अंत निज नाव तेरो, हिया में फेरी। बैरी बैरी पुकारी कहूँ, प्रभु आरती है तेरी। यो संसार विकार सागर, बीच में घेरी। नाव फाटी प्रभु पाली बांधो, बूडत है बैरी। विरहिणी पीवकी बाट जोवे, राखी ल्यो नेरी। दासी मीरा राम रटन है, मैं शरण हूँ तेरी। संत मीराबाई कहे से, हरि वगर मारी केवी गति। तमे मारा विरुद्ध गमे ते कहो, परंतु हूँ तो मारा कृष्णनी गुलाम छूं। प्रथमथी ते अंत सुधी हृदयमां एनुं ज नाम लઉં છું। हूँ वारंवार पोकार करूँ छूं, प्रभु हूँ तारी उपर कुर्बान छूं। आ दुनिया विकारोनो समुद्र छे, जेमां हूँ घेराई गई छूं। मारी नावड़ी तूटी गयेली छे। हे प्रभु, तमे एमां पाळ लगावी दो, नहीतर हूँ डूबी जईश। विरहनी मारी हूँ मारा पियुनो मार्ग जोऊं छूं। तमे मने तमारी पासे राखी ल्यो। आ दासी मीरा रामનું રટણ કરે છે। હે પ્રભુ, હું તમારા શરણમાં છું। જોગિયારી પ્રીતડી હે દુખડારી ભૂલ, હિલમિલ બાત બનાવટ મીઠી, પાછે જાવત ભૂલ। તોડત જેજ કરત નહીં, સજની जैसे चमेली का मूल। मीरा कहे, प्रभु तुमरे बीन, लगत हिवड़ा में सूल। संत मीराबाई कहे છે કે જોગીની પ્રીતિ તમામ દુઃખોનું મૂળ છે। જોગી પહેલાં હળી મળીને મીઠી મીઠી વાતો કરે છે અને બાદમાં એ ભૂલી જાય છે। એવા પવિત્ર પ્રેમને એટલી આસાનીથી તોડી નાખે છે, જેમ ચમેલીના ફૂલને તોડી નાખે। મીરાબાઈ કહે છે, હે પ્રભુ, તમારા દર્શન વિના दिल में कांटा वागे से। बसो मेरे नैनन में नंदलाल, मोहनी मूरत सांवरी सूरत, नैना बने विशाल। अधर सुधारस मुरली राजत, उर बैजंती माल। क्षुद्र घंटिका कटितत शोभित, नुपुर शब्द रसाल। मीरा प्रभु संतन सुखदाई, भगत बछल रसाल। संत मीराबाई कहे से, हे नंदलाल, मारी आँखों में तमे वसी जाओ। केवी मोहनी मूरत, केवी सांवली सूरत तमारी छे। आँखो केटली मोटी अने सुंदर छे। तमारा चरणों में प्रेम गीतोना रसथी भरेली बंसरी सजावेली छे अने छाती उपर वैजंती माला छे।
કમરની આજુબાજુ નાની નાની ટોકરી સજાવેલી છે અને પગમાં બાંધેલા નુપુર મીઠા અવાજમાં બોલી રહ્યા છે, હે મીરાના પ્રભુ, તમે સંતોના સુખને જાણો છો અને તમારા ભક્તોના રક્ષણહાર છો. ચાલા વહી દેશ પ્રીતમ પાવા, ચલા વાહી દેશ. કહો તો કુસુમલ સાડી રંગાવો, કહો તો ભગવા ભેસ, કહો તો મોતિયન માંગ ભરાવો, કહો છિરકાવો કેસ. મીરા કે પ્રભુ ગિરધર નાગર, સુણ ગયો બિડદ નરેશ. સંત મીરાબાઈ કહે છે, હે સખીઓ, ચાલો એ દેશમાં જ્યાં પ્રીતમ મળશે. કહો તો કસુંબલ સાડી રંગાવું, કહો તો ભગવો વેશ પહેરી લઉં, કહો તો માંગ મોતીઓથી ભરી દઉં, કહો તો વાળ છૂટા મેલી દઉં. મીરાના પ્રભુ તો ગિરધર નાગર છે, એ વાત મહારાજને મેં સંભળાવી દીધી છે. લગી મોહી રામ ખુમારી હો, રમજમ બરસે મેહડા ભીંજે તન સારી હો. ચહુદિશ ચમકે દામણી, ગરજે ઘન ભારી હો. સતગુરુ ભેદ બતાइया, ખોલી ભરમ કિવારી હો. સબ ઘટ દિશે આત્મા, સબ ही સુન્યારી હો. દીબગ જોય જ્ઞાન કા ચઢું અગમ અટારી હો. મીરા દાસી રામ કી ઇમરત બલિહારી હો. સંત મીરાબાઈ કહે છે, હું રામ નામના નશામાં ચૂર છું. રીમઝીમ રીમઝીમ પાણી વરસે છે અને મારી સાડી પણ ભીંજાઈ ગઈ છે. ચારે કોર વીજળી ચમકે છે ને જોરથી વાદળોનો ગડગડાટ થાય છે. સદગુરુએ મારા ભ્રમના તમામ દરવાજા ખોલીને રહસ્યની વાત બતાવી દીધી છે. આત્મા દરેક દેહમાં દેખાય છે. હું જ્ઞાનનો દિવ્ય પ્રકાશ જોઈને અગમની અટારીએ ચડી જાઉં છું. મીરાબાઈ કહે છે કે રામના અમૃતની બલિહારી છે. હેરી મેં તો પ્રેમ દીવાની, મેરા દર્દ ન જાને કોઈ. સૂલી ઉપર સહેજ હમારી, કિસ બિધ સોના હોય. ગગન મંડલ પર સહેજ પિયા કી, કિસ બિધ મિલના હોય. ઘાયલ કી ગતિ ઘાયલ જાને, કી જીન લાગી હોય. જોહરી કી ગતિ જોહરી જાને, કી જીન લાગી હોય. દર્દ કી મારી બન બન ડોલું, વેદ મિલ્યો નહીં કોઈ. મીરા કી પ્રભુ પીર મીટે, જબ વૈદ સાંવલિયા હોય. સંત મીરાબાઈ કહે છે, હે સખી, હું તો પ્રેમમાં પાગલ થઈ ગઈ છું. મારું દર્દ કોઈ જાણતું નથી. અમારી પથારી તો શૂળી ઉપર છે, એમાં નિદ્રા કેવી રીતે આવે? અને મારા પિયુની પથારી તો આસમાનમાં છે, એમાં મુલાકાત મિલન કેવી રીતે થાય? ઘાયલની ગતિ તો ઘાયલ જ જાણે કે જેણે એ જખમના દર્દ ભોગવ્યા છે. ઝવેરીના દર્દને ઝવેરી જ જાણી શકે. એવા દર્દથી બેચેન થઈને હું જંગલમાં ફરી રહી છું, પણ કોઈ વૈદ મળતો નથી. મારા નાથ, મીરાનું દર્દ તો ત્યારે મટશે જ્યારે શ્યામ સુંદર કૃષ્ણ એનું નિદાન કરશે.